મિત્રો કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. આજે આપણે વિદ્યાનગરની જે વિદ્યાનગર કહેવામાં આવતું હોય છે અને જે પી પાંડુરંગ જે આણંદની અંદર આપણે આવ્યા છે અને પી પાંડુરંગ જે ફ્રેશ દાળવાળા મળી રહ્યા છે. તો દાળવાળા, પત્તરવેલના ભજીયા, જે પાનાના ભજીયા કહેવામાં આવે છે, જે ડુંગળીના ભજીયા છે અને બટાકાવાળા, અને આ વસ્તુ આપણે ટ્રાય કરવાના છે. તો ત્યાં કેવી મળી રહી છે અને કેટલા રૂપિયામાં મળી રહી છે તો એ બધું આપણે ટ્રાય કરશું. અને બીજું ખાસ કે જે માસી દાળવાળા બનાવતા હોય છે તો એની આપણે હિસ્ટ્રી પણ જાણશું અને ત્યાં દાળવાળાનો ટેસ્ટ પણ કરશું. તો ચાલો આજે આપણે પી પાંડુરંગ દાળવાળા ત્યાં આગળ પહોંચી ગયા છે અને ત્યાં જઈએ છીએ હવે ટેસ્ટિંગ કરવા માટે. ચાલો. દોસ્તો આજે આપણે જે દાળવાળા જે કહેવામાં આવે છે કે આણંદની અંદર પાંડુરંગના દાળવાળા પણ અત્યારે જે અત્યારે માસી છે અત્યારે અહીં ઘડી આપી રહ્યા છે. માસી તમારું નામ શું? કમલાબેન. પાંડુરંગ દાદા આપણે સસરા છે. બરાબર. એ પહેલા એ લોકો બનાવતા કેવી રીતના હતા? બરાબર. એ અહીંયા જતું ને પહેલા તો તમારું ઘણું બધું નામ ગણાય છે પણ તોય છતાં એ હૈયત નથી તોય તમે એ આખું જાળવી રાખ્યું છે. આ કેટલા વર્ષથી આપણું ચાલુ છે? લગભગ 40-50 વર્ષ સમથિંગ. કે અમારા મિત્ર એ અમારા સાથે લઈને આવ્યા ને અને કે જૂનામાં જૂના આ લોકો છે અને એ લોકોનું જે દાળવાળા બહુ બેસ્ટ બનાવે છે. અને બીજું અહીંયા શું શું બનાવતા હોય છે આપણે? બટાકાવાળા. ઓકે. પછી આ થેપલા, તીકડી, પત્તરવેલી. મીઠી નથી કરી હતી. બરાબર. અને શું ભાવ શું છે આપણે અહીંયા? 20 રૂપિયાના 100 ગ્રામ. અહીંયા દાળવાળાનું નામ પડે એટલે અમદાવાદ યાદ આવતું હોય છે પણ આણંદ પણ બાકી નથી. બધી જગ્યાએ અત્યારે દાળવાળા તો મળતા હોય છે. તો હવે આ દાળની અંદર શું એવી ખાસિયત છે કે વધુમાં વધુ લોકો અહીંયા દાળવાળાનો વધારે ટેસ્ટ કરતા હોય છે. દાળવાળાની અંદર જે લસણ નાખો કે નથી નાખતા? તો ડુંગળી નથી નાખતા. પ્યોર જૈન વાળી વસ્તુ આખી. જેની અંદર લસણ તો દાળવાળામાં આવતું હોય છે ખાસ. બરાબર. તો આ દાળની અંદર ખાલી દાળ જ વધારે ચણાની દાળ આખી ચણાની દાળ અને જેની અંદર મરચાં અને બીજા કોઈ મસાલામાં બરાબર. અને એક દિવસ તો એને આથો થવા દેવો પડતો હશે ને? તો સવારે 6 વાગે પલાળવાની, સવારે 8 વાગે પછી બસ. જે દાળવાળા એકદમ ક્રિસ્પી છે. અમદાવાદની અંદર દાળવાળાની અંદર લસણ નાખવામાં આવતું હોય છે અને મરચાં. તમે ચરોતર બાજુ આવશો તો આવી રીતે તમને મરચાં મળશે જે કટિંગ કરીને. ચરોતર, ઉત્તર ગુજરાત. અને આ ડુંગળીના તમે શું કીધું? આના તમે એને ડુંગળીના અમે ઢેબરી કહીએ છીએ. ઢેબરી. હા, પણ અહીંયા ગુજરાતમાં આવું કહે છે, ઢેબરી કહે છે. હા, તમે ત્યાં આગળ ટીકડી કહો ને દાળ ટીકડી કહીએ પણ અહીંયા ગુજરાતી લોકો એમ કહે છે કે ઢેબરી આપો કે ડુંગળીની ઢેબરી. એટલે ઓલી આ ઢેબરી ટાઈપ બનાવ્યું હોય છે. એટલે બે વાર કારણ કે એક વાર તરીને ભજીયા વાળું થાય પછી એને દબાવીને પછી બીજી વાર તરવામાં આવે એવું જ થાય છે ને.
આ બહુ મસ્ત લાગે છે. આમાં શું શું આવે? એમાં કશું નહીં, ખાલી ડુંગળી ને આ બધું મરચાં લીલા નાખીએ થોડા. આમાં બેસન આવે, બેસનનું આવે ને, બેસન. બેસન ને ચણા દાળ આવે એમાં. હા, ચણા દાળ ને બેસન, હા. બરાબર. ઢેબડીનું કામ બહુ મસ્ત છે. મને ખબર તો પડે છે ને, કહેજો નીચે કોમેન્ટ કરજો. આવું થોડું ઘણું જ્ઞાન રાખવું પડતું હોય છે. અને બટાકાવાળા, બટાકાવાળાનું નામ પડે ત્યારે સુરત મને યાદ આવે કે સુરતની અંદર એવી રીતના જે બટાકાનું વાળું હોય એની ઉપર લીંબુ નાખીને અને પછી ખાવાનું હોય છે. બટાકાવાળું ઓકે છે. બાકી સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ને દાળવડા છે અને ઢેબડી, કે જે આપણે ટીકડી કહેવામાં આવતી હોય છે. પતરેલાનું કામ પણ ઓકે છે. માસી એક વાત કહેવી છે તમને કે ઘણી સ્ત્રીઓ કે આવી રીતના પછી જ્યારે આવી તકલીફ પડતી હોય છે તો હારી જાય છે. એના માટે તમારું શું કહેવું છે? કારણ કે આ દુનિયા છે, કારણ કે પંખીડાનું પાંજરું ભાઈ ક્યારે ખાલી થઈ જાય, કોઈને ક્યારે ઉડી જાય, કોઈને કહેવાય. પણ તમે હિંમત રાખીને ઘણી અત્યારે સ્ત્રીઓને તમારી વાત કદાચ થોડીક મગજમાં ઉતરે કરી શકે, તો એના માટે શું કહેવું છે તમારું? કેવું છે હવે આપણે તો હિંમત રાખીએ છીએ. અહીંયા પથ્થર મૂક્યા છે, 3 છોકરા ને પપ્પા વર્ષમાં જ ઉઠી ગયેલા છે, તો મેં આટલું બધી હિંમત રાખીને આ બધું કર્યું છે. તો તમે હિંમત ન કરાય. એક આ બિઝનેસ એવો છે કે પુરુષ લોકો હેન્ડલિંગ કરતા હોય છે, પણ તો એ તમે એક આખી અલગ રીતના જે એના વિચારોથી આખી અલગ રીતના જે તમે હિંમત નતા હાર્યા, ત્યારે કોઈ દિવસ હિંમત નો હારવી જોઈએ. તકલીફ તો ગમે ત્યારે ગમે એટલી આવતી હોય છે. ટેન્શનમાં હતા કે આયા હતા બે. શું વાત છે. તોય છતાં તમે હિંમત રાખીને આ વસ્તુ કરી છે. તકલીફ તો ઘણી પડતી હોય છે ને, પણ કોઈ આપણે કોઈ કહેવાનું નહીં. બસ એકવાર બેબી છે, બેબી આવે અઠવાડિયામાં એકવાર. બરોબર. હા બસ વહુઓ છે જવાન. વહુ હવે એક પિયરમાં છે, 2 જોડે છે, જવાન છે બે. તો એ પણ તમને મદદ કરાવતા હોય છે. આવે છે. એટલા માટે કહું છું કે આવી ગમે ત્યારે તકલીફ પડતી હોય તો સાહેબ તમારી હિંમત નું હારવી છે અને આવી રીતના પણ ટ્રાય કરતું રહેવું છે. અને સૌથી વધારે તમારા દુકાનની દાળવાળા બહુ બેસ્ટ છે. બાકી બધા તો અને એક આ દાળ ટીકડી, એ બે એકદમ બેસ્ટ છે. સૌથી વધારે લોકો દાળવાળા વધારે ખાવા આવતા હશે. શું કેવું છે તમારું? સાચી વાત ને? અને દોસ્તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ખાસ છે આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જે પાંડુરંગ જે દાળવડા નીચે તમને એડ્રેસ પણ આવી જશે, લોકેશન પણ આવી જશે. એની જગ્યાએ તમે દાળવડા ખાવા માટે તો ચોક્કસથી પહોંચી જાજો. ત્યાં લગીને મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ તેદી ધરતી ધરતી હરિયમ થશે. જય માતાજી, જય ભગવતી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ. બાય બાય. દોસ્તો આપણે જે આણંદની અંદર એટલું બધું નામ વખણાય છે જે યોગેશ ખમણ, જે યોગેશ ખમણની અંદર શરૂઆત છે તો આપણે ટેસ્ટ કરશું. ખાસ એવી તો શું ખાસિયત છે કે ખમણ તો બધી જગ્યાએ મળતા હોય છે, પણ એવી ખમણની અંદર શું ખાસિયત છે કે અહીંયા જે સ્પેશિયલ આ ખમણ મળી રહ્યા છે. અને આજે અહીંયા સેવ ખમણ